પગરખું લઈ અને નાભીમાંથી એને અવાજ કર્યો કે માં, એ મને અત્યાર સુધી એમ હતું કે દુબળા માણાની દેવ છે, રૂપિયા વાળાની નહીં હોય, પણ મારી દેવી મને આજ ખબર પડી કે તું તો રૂપિયા વાળાની છો, દુબળાની દેવ નથી બાપ. પણ હે માં મારી આજ માણાએ ગણતરી ન કરી, પણ મારા બાપુની દેવી તે મારી ગણતરી તને દુબળો લાગ્યો. જા જા દેવી, હું તને બીજું તો કાંઈ નથી કહેતો, પણ મને મારા ભાઈઓએ કીધું હોત ને તો હું પાવલી ભાગ ભરે. પણ દેવી આજ જો તું મને દુબળા ને મેકીને ખાને, હે એ મારી દેવી આ જાતર બાંધી છે, જાતર ના પિયાલા હમણાં તું પીને અમીનો ઓડકાર લઈશ. પણ મારી હું ભેદ્યો એમ કહું છું, મને મેકીને તો જો અમર પિયાલો પીને તો કાળા કૂતરાનું રગત પી, મારી તાવડી મને મેકીને પી નો હકાય બાપ. મારી વગડામાં એકલું જાડવું ન હોય તે મને એકલું બનાવ્યો બાપ. બે માણાના આંખમાંથી આહુડાની આમ ધાર થઈ ને ત્યાં નાયતના પગરખાનો ઢગલો પડ્યો તો ને એમાં હવા વેતની નાગણી બનીને પાવલી જેવડી ફેણ માંડી. એ સાહેબ દેવ તો એમ કે છે તું ચોખ્ખો હોય ને, તારું હૃદય ચોખ્ખું હોય ને તો તારી નાયતના પગરખા પડ્યા હોય ને એમાં હું મેરડી આવું સાહેબ. હા, મઠ મંદિરમાં આવે એવું નહીં, તમારું દિલ સાફ હોય ને ગાંડા નાયતના બૂટ ચંપલના ઢગલામાં પોકાર કરીને નો આવું તો તું માતા મેલડી નહીં છે. એ ન્યા ઓલા બેયની આંખમાંથી આહુડા પડે નો પડે ત્યાં પાવલી જેવડી ફેણ માંડી અને નાયતના બૂટ ચંપલના ઢગલાની માલપામ ફેણ માંડીને એટલું કીધું પેથિયા એ કાળી અંધારી રાતે નેજવા કરીને જોવા માંડ્યો ક્યાંક મારા બાપની દેવી આવી. મારી દેવીએ મને ટવકો કર્યો. બીજી વાર બોલી પેથિયા, બીજી વાર બોલી પેથિયા, બીજી વાર બોલી પેથિયા. પેથિયો તો નો ઓળખી ગયો, પણ બાજુમાં પૂંજડી બેઠી હતી જોઈ ગઈ ને પેથિયા ને તાપલે કે એ પેથિયા એ બાપની દેવી આ પગરખાની માલ પાસે સાહેબ પાવલી જેવડી ફેણો. એ ક્યારેક જીભના લબરકા કરે, ક્યારેક ફૂફાડો મારે, મોઢામાં બૂટ હતું નીચે મેકીને પેથીએ સાહેબ માથે વાળ આમ હતા ને વાળ ને આમ કરીને આમ આંસકો મારી બે હાથમાં જેટલા વાળ આવ્યા ને એ વાળેથી દેવીને વધાવી. દેવી મારી પાસે ઘઉં ચોખા કે હીરા ઝવેરાત તો તને વધાવવા નથી, પણ આ જાજા વર્ષે મારા બાપની દેવી આવી છો, તને વધામણું તો દેવી પડે ને. માથાના વાળેથી દેવીને વધાવીને તેદી દેવી હોળ કળાની થઈને કીધું પેથિયા એ આજ મારો પેથિયો કે ઈ નો કરી દઉં તો તું તારી મેલડી નહીં. એ નાગણી રૂપી માતા બોલી ગઈ પેથિયા માગી લે, આજ મારો પેથિયો કે ઈ નો કરી દઉં તો જગતમાં મને મેલડીને ઓળખે કોણ બા. ત્યારે પેથિયે કીધું મારી મારા ભાઈઓએ તો મને આખો રાખ્યો, પણ દેવી તે મારી ગણતરી ન કરી. એ પેથિયા ગણતરી કરી છે એટલે તું નાયતના પગરખાની માલપા હું માતા મેલડી બેઠી છું. માગ માગ મારી માગવું નથી. મારા ભાઈઓ એમ કહેતા કે અમને મોઢું ન દેખાડતો. પેથિયા હવે આપણે કોઈનું મોઢું નથી દેખાડવું. એ તારી નવહરી નાચ ને તારા ભાઈઓ બધાય ભલે અહીંયા પડ્યા, હવે જ્યાં મારો પેથિયો ત્યાં હું માતા. હાલ અહીંથી નીકળી જાય. પણ મારી કઈ રીતે કે તારા ઝૂંપડે જા અને તારી જે ઘર વખરી હોય ને થોડી જાજી એ સામાનનો બસકો બાંધીને નીકળી જાય. પણ મારી શેમાં નીકળું કે તારી પાસે રાતો પાડો છે ને કે હા પાડાની માથે ઉછાળા નાખીને માંડી ભાગવા. એ અહીંથી તું નીકળ, ઈ પેલા ઉમરડાના સીમાડે જો તારી વાટ જોઈને હું ઉભી રહું તો એમ માનજે મારી દેવી આગળ સાહેબ પોતાના બાપની દેવીના કહેવા પ્રમાણે બે માણા ત્યાંથી ભાગી અને જે કાંઈ ઘર વખરીનો સામાન હતો એનો એક બસકો બાંધી અને રાતા પાડાની માથે જેને ઉછાળા નાખીને મીડા બે માણા ત્યાંથી ભાગવા. ઉમરડાના સીમાડાની માથે પહોંચ્યા કે રાતના 4 વાગ્યા છે. ન્યા માતા હવા વેતની નાગણી થઈને પાછી હામી સીમાડે ઉભેલી. કા પેથિયા આમાં એ પેથિયા હવે તારા ભાઈઓ જાણે તારી નવહરી રાત જાણે, આપણે બે મા દીકરો અહીંથી નીકળી જાય. પણ મારી ભાગી ભાગીને કેટલાક જઈશું કે પેથિયા હવે સાંભળ મારી માતાની વાત.
આ તારો રાતો પાડો છે ને, અહીંથી હાલવા માંડ અને રાતો પાડો જે જગ્યાની માથે, જે ધરતી માથે, જે ઠેકાણે થઈને ઉભો રહી અને બે આગલા પગ વાળી અને પાડો જ્યાં વિહામો લેવા બેસી જાય ને, ન્યા મને માતાને વિહામો આપજે. ઠેઠ સાહેબ ત્યાંથી હાલતા નીકળ્યા અને અત્યારે જે ધાવડીનો રાતલો ખડો છે ન્યા આવતા એ રાતા પાડે આમ ગુડા વાળીને પગ વાળીને બેઠો અને ન્યા માતા મેલડીને પેથિયા વિહામો આપ્યો. ઈ મારી પેથિયાની ધાવડી મેલડી